नमस्ते विद्यार्थी मित्रों, डिजिटल विद्यालय यूट्यूब चैनल में तमारू स्वागत है। विद्यार्थी मित्रों, आज वीडियो में अपने बात करवाने छे कि तमारी धोरण 10 ની જે છે પેપર સ્ટાઇલ છે હાલ માં જ છે ચેન્જ થઈ છે। તમને ખ્યાલ છે કે પેપર સ્ટાઇલ માં જે છે એ 70-30 નો રેશિયો થઈ ગયો, મીન્સ કે 70% તમારે છે વર્ણનાત્મક અને 30% તમારે જે છે હેતુલક્ષી। 30% માં તમારે 24 માર્ક નું જે છે એ 24 માર્ક ના તમારે એક એક માર્ક ના ક્વેશ્ચન છે આવશે, એમાં ખરા ખોટા આવે, खाली जगह आए, एमसीक्यू आए, एक एक मार्क में टूका जवाब आपवाना प्रश्नों, आ बधा प्रश्नों में समावेश थाय छे। त्यारबाद छे एमां नवी ब्लू प्रिंट आवी, नवा पेपर पण आवेला छे, एना आधारे नवुं तमारे गुणभार पण आपेलो छे, बराबर के चेप्टर वाइज गुणभार छे चेन्ज थयो छे। पहेला जेटला मार्कनुं हतुं एटलुं, एटले मीन्स के तमारे हवे जनरल ऑप्शन थई गयो छे, जे हेतुलक्षी अने प्लस तमारा वर्णनात्मक जेटला मार्कना छे बधामां जनरल ऑप्शन। जनरल ऑप्शन मीन्स के कोई पण 8 क्वेश्चन आपेला छे एमांथी कोई पण 5 तमारे लखवाना। पहेला शुं हतुं के मान लो के पहेलाना ऑप्शनो बीजो होय तो बेमांथी कोई पण एक लखवानो रहेतो, पण हवे शुं कीधुं छे तमने तो के भाई तो 8 आपेला छे एमांथी कोई पण तमने इच्छा पड़े 5 तमे क्वेश्चन लखी शको। एटले जनरल ऑप्शन वाळो थयुं छे एटला माटे तमारा मार्किंग सिस्टम छे एमां फेरफार थयेलो छे। तो आ तमारो गुणभार जे पहेला चेप्टरनो छे एमने रहेशे एज इट इज, जेम छे एम ज, जनरल ऑप्शन वगर अने साथे, बराबर। तो हवे आपणे एक बोर्डनी एक्जाम तमारी जे छे एने ध्यानमां राखीने चेप्टर वाइज आपणे मोस्ट आईएमपी क्वेश्चन एक मार्कना, बे मार्कना, त्रण मार्कना, चार मार्कना, ए चेप्टरमांथी जेटला पण आईएमपी क्वेश्चन जे छे ए बधा आपणे जोवाना छीए। तो आजना वीडियोमां आपणे धोरण 10 विषय तमारो विज्ञान जे छे एमां चेप्टर तमारो एक जे छे रासायणिक प्रक्रिया और समीकरण, एनो गुणभार तमारो 5 छे, तेना मोस्ट एमपी क्वेश्चन जे छे आपणे जोवाना छीए कि केवा प्रकारना क्वेश्चन छे एमांथी पूछाई शके छे, तैयारी कई रीते करवी, केवा प्रश्न छे एमांथी करवा है, बराबर। तो एक मार्क क्वेश्चन मोस्ट ऑफने आवडता हशे, तेम छतां पण जोई ली, कारण के हमणां एक्जाम आपेली हशे तमारे बधाए, प्रथम परीक्षा एटले तमने बधुं तैयार ज हशे। कि पेलुं छे कि मेग्नेशियमनी पट्टीने हवानी हाजरीमां केवा रंगनी ज्योतथी सळगे छे, तो के आपणे ख्याल छे कि जगारा मारती सफेद रंगथी सळगे, केवाथी सळगे, जगारा मारती सफेद। बीजू, प्रकाश संश्लेषण प्रक्रिया कोनी हाजरी में शक्य बने, तो आ तो बधाने आवड़े छे। एक तो पहले में सूर्यप्रकाश तो जोईए, तो सूर्यप्रकाश साथ हवा जो कि सूर्यप्रकाश साथ क्लोरोफिल, बे ऑप्शन है ए अने डी, तो शू आ सूर्यप्रकाश साथ क्लोरोफिल, बराबर। तीजू है आरसपहाड़ रासायणिक सूत्र क्यों है, आरसपहाड़ रासायणिक सूत्र बधाने आवड़े CaCO3, बराबर। त्यारबाद छे चौथुं के कोलसानुं सळगवुं ए केवा प्रकारनी प्रक्रिया गणाय, तो के कोलसानुं सळगवुं छे दहन थाय छे एटले के आ प्रक्रिया जे छे कोलसो सळगे छे तो संयोगीकरण प्रक्रिया थाय, के थाय छे एमां संयोगीकरण। त्यारबाद छे के भाई जसतनी सल्फ्यूरिक एसिड साथेनी प्रक्रियाथी जिंक सल्फेट अने हाइड्रोजन मळे छे, आ रासायणिक फेरफार माटेनुं સંતુલિત સમીકરણ કયું છે। જસત જે છે એની સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયાથી ઝિંક સલ્ફેટ મળે, એટલે જસત એટલે શું થશે, તો કે આ ઝેડએન જે છે એની સલ્ફ્યુરિક એસિડ એટલે કે H2SO4 સાથે પ્રક્રિયા થઈ અને શું થાય છે, તો કે ભાઈ ઝિંક સલ્ફેટ અને હાઇડ્રોજન મળે, ઝિંક સલ્ફેટ એટલે કે ZnSO4 વત્તા પ્લસ H2 હાઇડ્રોજન વાયુ। ચલો તો આ ઓપ્શન શું છે, તો ઓપ્શન આપેલો છે આપણે એ, બરાબર। ત્યારબાદ છે કે CaCO3 ઉષ્મા સાથે પ્રક્રિયા કરે છે, તો CaO પ્લસ CO2 પ્રક્રિયા કેવા પ્રકારની કહી શકાય, તો આ પ્રક્રિયા આપણે ખ્યાલ છે કે ઉષ્માની હાજરીમાં વિઘટન થાય છે, તો શું આવે, ઉષ્મીય વિઘટન પ્રક્રિયા, બરાબર। ચાલો ત્યારબાદ સાતમું છે કે નીચેની પ્રક્રિયા માટે શું સાચું છે, તો પ્રક્રિયા તમને આપેલી છે કે ભાઈ 3Fe પ્લસ 4H2O પ્રક્રિયા અને નિપજમાં મળે છે Fe3O4 પ્લસ 4H2, શું સાચું છે આમાં, તો કે આપણે જોઈએ કે પહેલે જો આમાં તો એક તો ધાતુ જે છે એનું ઓક્સિડેશન થાય છે, થાય છે, તો કે હા પેલો ઓપ્શન છે સાચો છે। પછી પાણીનું રિડક્શન છે થાય છે, તો કે હા જો અહીંયા પાણીનું H2O છે એનું રિડક્શન પણ થાય છે, ઓક્સિજન છે ગુમાવે છે એટલે પાણીનું રિડક્શન થયું, અને ત્યારબાદ છે પાણીએ રિડક્શન કરતા તરીકે વર્તે છે, તો કે ના એ ઓપ્શન આવશે નહીં। અને ચોથો ઓપ્શન જોઈએ કે પાણીએ ઓક્સિડેશન કરતા તરીકે વર્તે છે, તો શું આવશે અહીંયા, ચોથો ઓપ્શન આવશે, બરાબર। એટલે પહેલું, બીજું અને ચોથું આ સાચા છે, પહેલું, બીજું અને આ ઓપ્શન સી, બરાબર, આ ત્રણ છે એ સાચા છે। આઠમું છે કે નીચે આપેલ સમીકરણ સાચું બને તે માટે સાચો વિકલ્પ પસંદ કરો, હવે 6CO2 પ્લસ 12H2O ક્લોરોફિલ અને સૂર્યપ્રકાશની હાજરીમાં પ્રક્રિયા થાય છે, આ બધાને આવડે, બધાને। ચલો આ આન્સર તમારે આનો શું આવે, ખાસ આ આન્સર તમારે કોમેન્ટ કરવાનો છે, ABCD 4માંથી શું ઓપ્શન આવશે બધાએ કોમેન્ટ કરવાનું છે, આ બધાને આવડે જ છે, સાવ સહેલો છે, બરાબર, એટલે કોમેન્ટમાં તમારે જણાવવાનું। પછી H2 વાયુની O2 વાયુ સાથે પ્રક્રિયાથી પાણી બનવાની પ્રક્રિયા શેનું ઉદાહરણ છે, H2 વાયુની O2 વાયુ સાથે, બરાબર, H2ની O2 સાથે પ્રક્રિયા બને છે, તો એ કઈ પ્રક્રિયા શેનું ઉદાહરણ છે, તો કે મમ જોવો તો જો સંયોગીકરણમાં પણ એ આવે,
रेडॉक्स में पण आवे ने ऊष्मा क्षेपक में पण आवे એટલે આપેલી બધી જ પ્રક્રિયાનું ઉદાહરણ છે। પછી જે કે સિલ્વરની કલાકૃતિઓને થોડા દિવસ માટે ખુલ્લા રાખવામાં આવે તો કયા પદાર્થ બનવાથી કાળી પડી જાય છે, સિલ્વર જે છે એને ખુલ્લું રાખવામાં આવે બરાબર, તો કયા પદાર્થ આપણે જે શું છે કે કૃતિઓને થોડા દિવસ માટે ખુલ્લા રાખવામાં આવે તો કયા પદાર્થ બનવાથી કાળી પડી જાય, કયો પદાર્થ સાથે જોડાય તો કાળી પડી જાય, તો કે એજી ટુ એસ સાથે જોડાય એટલે કાળી છે પડી જાય। ચાલો ત્યારબાદ છે ખાલી જગ્યા આપેલી છે કે રેડોક્સ પ્રક્રિયામાં જે પદાર્થનું રિડક્શન થાય તેને ખાલી જગ્યા કરતા કહેવાય, તો આપણે ખ્યાલ છે કે જેનું રિડક્શન થાય છે એને શું કહેવાય, ઓક્સિડેશન કરતા કહેવાય, શું કહેવાય, ઓક્સિડેશન કરતા કહેવાય છે બરાબર। પછી છે કે જો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પ્રક્રિયકોના બંધ તૂટવા માટે ઉષ્માની જરૂર પડતી હોય તો તેને ખાલી જગ્યા પ્રક્રિયા કહેવાય, ઉષ્માની જરૂર પડે બંધ તોડવા માટે તો ઉષ્મા શોષક શું આવશે, ઉષ્મા શોષક, કેવી પ્રક્રિયા કહેવાય, ઉષ્મા શોષક કહેવાય। તમે વ્યાખ્યા તમને આવડતી હશે એટલે તમને તરત છે આવડી જાય બરાબર। પછી છે કે રાસાયણિક સમીકરણને સંતુલિત કરવાની સામાન્ય પદ્ધતિને ખાલી જગ્યા કહેવાય, તો રાસાયણિક સંતુલિત સામાન્ય જે સંતુલિત કરવા માટે સામાન્ય પદ્ધતિને શું કહેવાય, હીટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ કહેવાય, શું કહેવાય, હીટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ કહેવાય છે બરાબર। ત્યારબાદ છે કે સિમેન્ટની બનાવટમાં ખાલી જગ્યાનો ઉપયોગ થાય, તો કે આપણે ખ્યાલ છે કે સિમેન્ટની બનાવટમાં કડી ચૂનો જેને આપણે કહીએ બરાબર, એટલે કે કેલ્શિયમ ઓક્સાઇડ એનો છે ઉપયોગ થાય છે। લેડ નાઇટ્રેટ પાવડર ખાલી જગ્યા રંગનો હોય, બધાને આવડે સફેદ રંગનો હોય, કેવા રંગનો હોય, સફેદ, જે આપણું વ્હાઇટ પેપર છે એ રંગનો બરાબર। પછી પીબી છે સોલિડમાં છે પ્લસ ખાલી જગ્યા છે, પ્રક્રિયકમાં એક ઘટે છે નિપજ મળે છે પીબી સીએલ ટુ પ્લસ સીયુ, તો એક તો નવું અહીંયા આવ્યું પીબીની સાથે સીએલ ટુ અને નવું એક આવ્યું સીયુ, તો અહીંયા શું થઈ જાય, તો કે સીયુ સીએલ ટુ કોપર ક્લોરાઇડ બરાબર। પછી ઝેડેનો પ્લસ સી પ્રક્રિયક અને નિપજમાં મળે છે ઝેડએન પ્લસ સીયુમાં ખાલી જગ્યાનું રિડક્શન થાય, એમાં રિડક્શન શેનું થાય છે, તો કે ઝેડ એન ઓ, કોનું થાય છે, ઝેડ એન ઓ એ છૂટું પડી જાય છે બરાબર, એનું શું થાય છે, રિડક્શન થાય છે। એફીએન એમજીમાં વધુ સક્રિય ધાતુ, ચાલો આ વધુ સક્રિય ધાતુ છે તમને બધાને ખબર છે એટલે મને કોમેન્ટમાં જણાવશો બરાબર, આ એફી અને એમજી મેગ્નેશિયમ જે છે એમાંથી વધુ સક્રિય ધાતુ કઈ છે કહેવાનું છે। ત્યારબાદ છે હવે ખરા ખોટા જોઈ લઈએ, થોડા કેવા પ્રકારના પૂછાય છે ખરા ખોટા, તો કે ભાઈ વિધાન સાચો ખોટું એ જણાવવાનું છે, દિવાલ તોડવા માટે સીઓ સીઓ થ્રીનું દ્રાવણ વપરાય, આ વિધાન કેવું છે, તદ્દન ખોટું વિધાન છે, સીઓ સીઓ થ્રીનું વપરાતું નથી। પછી છે કે કોપર સલ્ફેટનું રાસાયણિક સૂત્ર CuSO4 છે, તો આ વિધાન કેવું છે, સાચું છે કે આપણે CuSO4 છે। પછી સોડિયમ સલ્ફાઇટનું સૂત્ર Na2SO4 છે, Na2SO4 નહીં, આ સૂત્ર નથી, સાચું સૂત્ર છે બધા કોમેન્ટમાં જણાવશે એટલે ખબર પડે કેટલાને સૂત્ર આવડે છે બરાબર। પછી 22મું છે કોઈપણ રાસાયણિક પ્રક્રિયાની નિપજોમાં હાજર રહેલ તત્વોનું કુલ દળ એ પ્રક્રિયકોમાં હાજર રહેલ તત્વોના કુલ દળ જેટલું જ હોય છે, તો આ વિધાન કેવું છે, સાચું, તો જ સમતોલિત થાય ને, નહીંતર સમતોલિત થાય નહીં બરાબર, વિધાન કેવું છે, સાચું છે। પછી છે કે પીબી પ્લસ સીયુ સીએલ ટુ નિપજમાં મળે છે પીબી સીએલ ટુ પ્લસ સીયુ, આ વિસ્થાપન પ્રક્રિયાનું ઉદાહરણ છે, શેનું ઉદાહરણ કહે છે, વિસ્થાપન પ્રક્રિયાનું, ચાલો આ વિધાન સાચું છે કે ખોટું, તો કે આ વિધાન કેવું છે, સાચું છે। ઓક્સિડેશન કરતા પદાર્થનું ઓક્સિડેશન થાય છે, તો બધાને ખબર છે કે ઓક્સિડેશન ન થાય બરાબર, તો શું આવશે, ખોટું બરાબર। ત્યારબાદ છે કે ચિપ્સનું ઓક્સિડેશન થતું અટકાવવા માટે તેમાં ઓક્સિજન વાયુનો ઉમેરો કરવામાં આવે છે, તો આ વિધાન જે છે એ કેવું છે, ઓક્સિજનમાં ઓક્સિજન ઉમેરો કરવામાં આવે તો વિધાન ખોટું છે બરાબર, આપણે કોઈ પણ પેકેટ હોય તેમાં નાઇટ્રોજન વાયુ છે ભરેલો, જેથી એનું ઓક્સિડેશન ન થાય બરાબર, ઓક્સિજન વાયુ એમાં ઉમેરવામાં આવે નહીં બરાબર, એટલે આ વિધાન કેવું છે, ખોટું છે। ચાલો ત્યારબાદ છે કે ભાઈ એફી ટુ ઓ થ્રી પ્લસ ટુ એ એલ નિપજમાં મળે છે એલ ટુ ઓ થ્રી પ્લસ ટુ એફ એ, તમારી આ ટેક્સ્ટ બુક છે એનું ઉદાહરણ છે બરાબર, એનો જ એક ક્વેશ્ચન છે કે ઉપર દર્શાવેલી પ્રક્રિયા શેનું ઉદાહરણ છે, સંયોગીકરણ છે, દ્વિવિસ્થાપન છે, વિઘટન છે કે વિસ્થાપન છે, ચાલો આ કોમેન્ટમાં બધા મિત્રો જણાવજો બરાબર, એ બી સી ડી શું ઓપ્શન આવે કહેજો। પછી વિધાનો સાચા રાસાયણિક સમીકરણમાં રૂપાંતરિત કરો અને ત્યારબાદ તેને સંતુલિત કરો, હવે તમને અહીંયા જે આપેલા છે કે હાઇડ્રોજન વાયુ નાઇટ્રોજન વાયુ સાથે સંયોજાઈને એમોનિયા બનાવે છે, શું થાય છે, તો કે હાઇડ્રોજન વાયુ જે છે એ નાઇટ્રોજન વાયુ સાથે સંયોજાઈને એમોનિયા બનાવે છે। ચલો હાઇડ્રોજન વાયુ છે, હાઇડ્રોજન વાયુ એટલે આપણે ખ્યાલ છે કે શું થાય, હાઇડ્રોજન વાયુ એટલે થાય આપણી પાસે છે અહીંયા H2,
એ કોની સાથે સંયોજાય છે? તો કે હાઇડ્રોજન વાયુ જે છે એ નાઇટ્રોજન સાથે સંયોજાય. નાઇટ્રોજન, નાઇટ્રોજન એટલે N2, અને શું બનાવે છે? તો કે એમોનિયા. એમોનિયા એટલે NH3. અહીંયા આપણે પ્રક્રિયાને સમતુલિત કરવી પડશે. અહીંયા NH3 એક હાઇડ્રોજન અહીંયા ઉમેરવો કે ઉમેરાય નહીં, એટલે આને બે વડે ગુણીએ, એટલે 2 × 4 થી અહીંયા 3 છે. પછી સોરી, અહીંયા 2 વડે તો નહીં ગુણી શકીએ, પણ આપણે અહીંયા 3 વડે ગુણીએ, એટલે 3 × 2 = 6, એટલે અહીંયા 2 વડે ગુણી નાખીએ, 2 × 2 થઈ ગયા N2NH3, બરાબર, એટલે અહીંયા આવશે. પછી છે હાઇડ્રોજન સલ્ફાઇડ વાયુ હવામાં સળગીને દહન પામીને અને સલ્ફર ડાયોક્સાઇડ આપે છે. શું કરે છે? સલ્ફર ડાયોક્સાઇડ આપે છે. એટલે અહીંયા આવશે હાઇડ્રોજન સલ્ફાઇડ એટલે H2S. તો એક સમતુલિત કરી દીધું અહીં, બરાબર. પછી શેની સાથે સંયોજાય છે? તો કે ભાઈ હવામાં, હવામાં એટલે ઓક્સિજન એટલે O2. નિપજમાં શું મળશે આપણે? તો કે ભાઈ નિપજમાં મળશે H2O, તો એક તો મળશે જ આપણી પાસે જે છે, અને એના સાથે મળશે શું બનાવે છે? તો કે ભાઈ બનાવે છે આપણી પાસે સલ્ફર ડાયોક્સાઇડ. સલ્ફર ડાયોક્સાઇડ એટલે કે SO2. પ્રક્રિયાને સમતુલિત કરો એટલે અહીંયા 3 ઓક્સિજન આપો, 3O2, H2O થઈ ગયા, અહીંયા 2H2 આપી દો, 2 × 2 = 4, અહીંયા 4 થઈ ગયા, એક સલ્ફર, 2 ઓક્સિજન, 3 × 2 = 6, અહીંયા 4 × 2 = 6 થઈ ગયા. ચાલો ક્લિયર પ્રક્રિયા છે, એટલે અહીંયા 2SO2 આવશે, બરાબર. હા, એટલે અહીંયા 2 છે ને, ક્લિયર. એટલે આ રીતની પ્રક્રિયા બીજી 2 છે, તમારે લખવાની છે, ન આવડે તો કોમેન્ટમાં જણાવવાનું, બરાબર. હવે નીચેના રાસાયણિક સમીકરણને સમતોલિત કરવાના છે. આપણે જે આ પણ ટેક્સ્ટ બુકનો જ સવાલ છે કે ભાઈ અહીંયા તમને HNO3 + CaOH ટ્વાઇસ, CaNO3 ટ્વાઇસ, અને H2O, બરાબર, સમતોલિત કરવાના છે. તો અહીંયા આપણે સમીકરણમાં 2 વડે ગુણાવી દઈએ, 2HNO3 CaOH ટ્વાઇસ, CaNO3 ટ્વાઇસ + અહીંયા આવશે 2H2O, થઈ ગયું અહીંયા સમતોલિત. પછી NaOH + H2SO4, નિપજમાં મળશે Na2SO4 + H2O. તો આને સમતોલિત કરવા માટે NaOH છે એને આપણે અહીંયા 2 આપી દઈએ, એટલે 2NaOH, એટલે અહીંયા થઈ ગયા Na2 થઈ ગયા. પછી OH2 છે એટલે ઓક્સિજન છે અહીંયા 2, અહીંયા હાઇડ્રોજન 2 અને ઓક્સિજન 2 થઈ ગયા, 2H2O, અહીંયા H2 છે, 4 થઈ ગયા. ચાલો અહીંયા પણ પ્રક્રિયા છે એ સમતોલિત. પછી NaCl + AgNO3 નિપજમાં મળે છે AgCl + NaNO3. તો આ પ્રક્રિયા કેવી છે? ઓલરેડી સમતોલિત જ છે, બરાબર, એને કંઈ આપણે સમતોલિત કરવાની જરૂર નથી. પછી છે BaCl2 + H2SO4 નિપજમાં મળે છે BaSO4 + HCl. BaCl2, H2SO4, BaSO4. અહીંયા એક વસ્તુ આપણે ખાલી ઘટે છે, Cl2 2 ક્લોરિન છે અને હાઇડ્રોજન 2 છે. તો માત્ર આને આપણે 2 વડે ગુણાવી દઈએ એટલે કમ્પ્લીટ આપણું કામ પૂરું, બરાબર. ચાલો હવે નીચે રાસાયણિક પ્રક્રિયા માટે સમતોલિત રાસાયણિક સમીકરણ લખવાનું છે. તમને આપ્યું છે કે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ + કાર્બન ડાયોક્સાઇડ નિપજમાં મળે છે કેલ્શિયમ કાર્બોનેટ અને પાણી. ચાલો કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે CaCaOH2, બરાબર. પછી છે કાર્બન ડાયોક્સાઇડ એટલે શું થશે? તો કે CO2. નિપજમાં શું મળે છે? તો કે કેલ્શિયમ કાર્બોનેટ એટલે બધાને આવડે, CaCO3, અને પાણી, પાણી છે એટલે H2O, બરાબર. પાણી છે લિક્વિડમાં હશે, પછી CaCO3 સોલિડમાં હશે, કાર્બન ડાયોક્સાઇડ છે તો બધાને ખ્યાલ જ છે કે ગેસમાં જ હોય, અને CaOH2 છે, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ છે એકવામાં હશે, બરાબર. ચાલો આ રીતના બધા છે એ લખવાના છે. પછી છે કે લોખંડની વસ્તુ ઉપર આપણે રંગ શા માટે લગાવીએ છીએ? તો આપણે ખ્યાલ છે કે ભાઈ લોખંડની વસ્તુ ઉપર રંગ લગાવવા આપણે કે ક્ષારણ અટકાવવા માટે લગાવીએ છીએ, કાટ લાગવાથી ન અટકાવીએ છીએ, બરાબર, કાટ ન લાગે એટલા માટે આપણે રંગ લગાવીએ છીએ. કારણ કે રંગ લગાડવાથી હવામાં જે આપણે ઓક્સિજેશન છે, પેજમાં છે, આપણે ખબર છે કે પાણીની હાજરી હોય, તો એ લોખંડની સપાટીમાં સંપર્ક થાય એટલે શું થાય? તો કે એના પરિણામે કાટ લાગે. પણ તમે કલર લગાવી દો, રંગ લગાવી દો, એટલે એ સંપર્ક થવા દેતી નથી, કાટ લાગતો બચે છે એટલા માટે. ઉષ્માક્ષેપક અને ઉષ્માશોષક પ્રક્રિયાઓ એટલે શું? ઉદાહરણ આપો. આ બધા ક્વેશ્ચન જે છે એ બધા મોસ્ટ આઈમ્પી છે, એટલે આ બધા ક્વેશ્ચન છે આપણે કરવાના છે. જો ઉષ્માશોષક, ઉષ્માક્ષેપક આ 2 મોસ્ટ આઈમ્પી છે, એ પ્રક્રિયા અને ઉદાહરણ બંનેમાં પૂછાય. તો ઉષ્માક્ષેપક એટલે શું? તો કે એવી રાસાયણિક પ્રક્રિયા કે જેમાં નિપજના નિર્માણની સાથે ઉષ્મા મુક્ત થાય એને ઉષ્માક્ષેપક કહેવાય, અને નિપજ જેમાં જે છે કે જેમાં પ્રક્રિયકનું રૂપાંતર નિપજોમાં થાય
એટલે કે ઉષ્માનું શોષણ થતું હોય એને શું કહેવાય? ઉષ્મા શોષક પ્રક્રિયા કહેવાય. એનું ઉદાહરણ છે, લખી નાખે ઉષ્મા ક્ષેપકમાં લખી નાખો તમે, એચ ટુ એસ ઓ ફોર છે એનું, એચ ટુ ને એસ ઓ ફોર ટુ માઇનસ કરી નાખો, બરાબર. પછી ઉષ્મા ક્ષેપકમાં તમારે શોષકમાં લખવું હોય તો સી એ સીઓ થ્રીનું ઉષ્મા સાથે પ્રક્રિયા કરાવો, એટલે સી એ ઓ અને સીઓ ટુ કાર્બન ડાયોક્સાઇડ પડી ચૂનો છે એ છૂટો પડી જાય ફોડેલા ચૂનામાંથી, બરાબર. એ રીતના ઉદાહરણ છે તમે એમાં લખી શકો. પછી છે કે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાવવાથી તેમનું મેગ્નેશિયમ ઓક્સાઇડમાં રૂપાંતર થાય છે, તેને રાસાયણિક સમીકરણ સ્વરૂપે કેવી રીતે લખી શકાય સમજાવો. તો મેગ્નેશિયમની પટ્ટી જે છે એને શું કરવાનું છે? હવાની હાજરીમાં સળગાવવાની, એટલે મેગ્નેશિયમ પછી ઓક્સિજન સાથે સળગાવો એટલે મેગ્નેશિયમ ડાયોક્સાઇડ છે બની જાય, આ થઈ ગયું એનું રાસાયણિક સમીકરણ. એમાં કંઈ છે નહીં, પ્રક્રિયકમાં મેગ્નેશિયમ અને ઓક્સિજન, નિપજમાં શું મળે? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ, બરાબર. ત્યારબાદ છે કે ભાઈ સંયોગીકરણ પ્રક્રિયા એટલે શું? સંયોગીકરણ પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો. આ પણ મોસ્ટ એમ્પી ક્વેશ્ચન છે કે ભાઈ જ્યારે કોઈ એક તત્વ જે છે એનું પરમાણુનું રૂપાંતર અન્ય તત્વના પરમાણુમાં થતું હોય ને, બરાબર, થતું નથી, અન્ય તત્વના પરમાણુમાં થતું નથી, તેમજ પરમાણુઓ મિશ્રણમાંથી અદૃશ્ય થઈ જાય છે અને બહારથી આમ જુઓ તો ગમે ત્યાંથી મિશ્રણમાં દાખલ થઈ જાય એવું બનતું નથી, બરાબર, આ પ્રક્રિયા સંયોગીકરણ પ્રક્રિયા હોય. એટલે સંયોગી પ્રક્રિયાના ઉદાહરણ પણ ઘણા બધા છે, કેલ્શિયમ કળી ચૂનો તમે લઈ શકો, એમાંથી પાણીમાં દાખલ કરો એટલે ફોડેલો ચૂનો જે બની જાય અને ઉષ્મા છે છૂટી પડે, આ રીતે ઉદાહરણ છે તમે બધા લખી શકો છો, બરાબર. એટલે સંયોગીકરણ પ્રક્રિયા છે ખાસ લખવાની છે, મોસ્ટ એમ્પી છે. ત્યારબાદ છે વિઘટન પ્રક્રિયા, એ પણ મોસ્ટ એમ્પી છે. વિસ્થાપન પ્રક્રિયા ખાસ આ બધી પ્રક્રિયા કરવાની છે. ઓક્સિડેશન અને રિડક્શન પ્રક્રિયા ઉદાહરણ આપી સમજાવો. ઓક્સિડેશન અને રિડક્શન, ચાલો ઓક્સિડેશન એટલે શું બધાને ખ્યાલ જ હશે અને રિડક્શન એટલે શું એ પણ બધાને ખ્યાલ હશે, એટલે એનું એક એક ઉદાહરણ આપી અને આન્સર છે એનો આપવાનો છે, બરાબર. અને રેડોક્સ પ્રક્રિયા પણ આઈએમપી છે આપણા માટે, બરાબર. સાથે સાથે આની છે કહી દઉં છું, ઓક્સિડેશન અને રિડક્શનની સાથે, એટલે એ પણ કરવાનું છે, બરાબર. ચાલો પછી છે કોપરનું કોપર ઓક્સાઇડમાં થતું ઓક્સિડેશન પ્રયોગ દ્વારા સમજાવો. કોપરનું કોપર ઓક્સાઇડમાં જે શું થાય છે ભાઈ? તો કે ભાઈ ઓક્સિડેશન થાય, હા ઓક્સિડેશન થાય છે, એ પ્રક્રિયા દ્વારા સમજાવવાનું છે, પ્રયોગ દ્વારા, બરાબર. એટલે એ પણ ક્વેશ્ચન છે, મોસ્ટ એમ્પી છે. ઓક્સિડેશન રિડક્શન પ્રક્રિયા તમને આવડે એટલે એમાં એ વસ્તુ પણ ઇન્ક્લુડ થઈ જાય, બરાબર, એમાં કંઈ અલગ છે નહીં. ત્યારબાદ છે ક્વેશ્ચન કે ભાઈ ક્ષારણ એટલે શું, તેની અસરો જણાવી અને ઉદાહરણ આપો. ક્ષારણ એટલે શું? તો કે ક્ષારણ એટલે આપણે ખ્યાલ છે કે કોઈ પણ વસ્તુ જે છે કે ભાઈ હમણાં આપણે આગળ જોયું કે લોખંડ જે છે એને કાટ લાગે છે તો એ શું થાય? તો કે ક્ષારણ થયું. તો એટલે કોઈ પણ નવી વસ્તુ હોય ચળકાટવાળી હોય અને ઘણા સમય બાદ એમાં કાટ લાગી જાય એટલે કેવા કલરની થઈ જાય? તો કે લાલાશ પડતા કથાઈ રંગની થઈ જાય, એવું આવરણ જે જામી જાય એની ઉપર, આ પ્રક્રિયાને શું કહેવાય? ક્ષારણ કહેવાય, એટલે કે લોખંડનું કટાવું કહેવાય. અટકાવવા માટે શું કરવું પડે? તો કે ભાઈ એની ઉપર આપણે રંગ લગાવવો પડે, ક્ષયન થાય, બરાબર. એટલે આ છે ક્ષારણના કારણે મોટા ભાગ શું થાય? તો કે ભાઈ લોખંડનું ગમે વસ્તુ હોય એ ખાસ એને નુકસાન થાય, તૂટી જાય, બરાબર. દર વર્ષે આપણે કંઈક નુકસાની ભોગવવી પડે એના કારણે, ખર્ચ થાય ક્ષારણ જે છે એના કારણે, એટલે આપણે વસ્તુ છે એને સાચવીને રાખવી પડે. પછી છે કે દ્વિવિસ્થાપન, વિસ્થાપન પ્રક્રિયા પછી દ્વિવિસ્થાપન પ્રક્રિયા, આ પણ ખાસ મોસ્ટ આઈએમપી પ્રક્રિયા છે, બરાબર. આપણે ઘણા બધા ઉદાહરણ દ્વારા અલગ અલગ પ્રવૃત્તિ દ્વારા છે આપણે એને આપી શકીએ છીએ સમજણીની. પછી કોઈપણ રાસાયણિક સમીકરણને સંતુલિત કરવું સાથે જરૂરી છે, રાસાયણિક સમીકરણ સાથે સંતુલિત કરવું જોઈએ, બરાબર. તો સંતુલિત જ્યાં સુધી સમીકરણ ન હોય ત્યાં સુધી આપણે આ દળ સંચયનો જે નિયમ જે છે એના દ્વારા કોઈપણ પ્રક્રિયામાં દ્રવ્યનું સર્જન થતું કે વિનાશ થતો નથી. એટલે જે પણ કુલ દળ હોય, તત્વો હોય, એ બધા સરખા હોય તો પ્રક્રિયા થાય, બાકી પ્રક્રિયા છે એમાં કંઈ થતી નથી, એટલે સંતુલિત કરવું છે જરૂરી છે. ટૂંકમાં તમને આન્સર આપું છું, બરાબર. બાકી આનું સોલ્યુશન તમારે જોતું હશે તે પણ તમને મળી જશે. ત્યારબાદ છે કે Fe પ્લસ એચ ટુ ઓ, Fe થ્રી ઓ ફોર પ્લસ એચ ટુ, પ્રક્રિયાને સંતુલિત કરવા માટેના વિવિધ સોપાનોની સંપૂર્ણ સમજ આપો. સાત સોપાન છે ટોટલ, કેટલા છે? સાત સોપાન. પહેલા સોપાનમાં શું કરવાનું? ટૂંકમાં માહિતી આપી દઉં, બધા ફરતે બોક્સ કરવાના સંતુલિત કરવા માટે, બરાબર, બોક્સ કરીને મૂકી દેવાના. પછી બીજું સોપાન લખવાનું. બીજા સોપાનમાં લેફ્ટ હેન્ડ સાઈડ અને રાઈટ હેન્ડ સાઈડ એટલે કે ડાબી બાજુ અને જમણી બાજુ પ્રક્રિયક અને નિપજ જે છે એ બધાની સંખ્યા લખવાની, કે જો આમાં Fe પ્લસ એચ ટુ ઓ અને Fe થ્રી ઓ ફોર એચ ટુ છે તો Fe, એચ અને ઓ આ ત્રણ વસ્તુ છે તો ત્રણે ત્રણના પરમાણુની સંખ્યા લખવાની, ડાબી બાજુ કેટલી છે અને જમણી બાજુ કેટલી છે. Fe છે તો આ બાજુ, ડાબી બાજુ એક છે, હાઇડ્રોજન કેટલા તો કે બે છે, ઓક્સિજન કેટલા તો કે એક છે, લખી નાખવાના. જમણી બાજુ જોવાનું Fe કેટલા છે તો Fe થ્રી એટલે ત્રણ છે, ઓક્સિજન ચાર,
ઓક્સિજન કેટલા છે તો કે ચાર છે નીચે લખવાના, અને એચ ટુ એટલે હાઇડ્રોજન કેટલા છે બે લખવાના. આ સોપાન બીજું કામ. પછી સોપાન ત્રણમાં શું કરવાનું તો કે સૌથી વધારે જે પરમાણુની સંખ્યા હોય ને એ નિપજને પસંદ કરવાની, એટલે કે એમાં છે સૌથી વધારે તો કે એફી થ્રી ઓ ફોરમાં, બરાબર. તો હવે એમાંથી આપણે જોવાનું કે ભાઈ કઈ બાજુ સરખી કરવાની જરૂર છે. ઓ ફોર અહીંયા ચાર ઓક્સિજન છે, આ બાજુ કેટલા છે તો કે ભાઈ એક જ છે, તો એને આપણે ચાર વડે ગુણવાના, બરાબર. એ સરખું થઈ જાય પછી બીજાનો પકડવાનો, એવી રીતે આગળ વધતું જવાનું, બધા સોપાન જે છે આવી રીતે પૂરા કરવાના, બરાબર. પછી છેલ્લા સોપાનમાં બધાની ભૌતિક અવસ્થા છે લખી નાખવાની. આ રીતે રાસાયણિક સમીકરણ જે છે કોઈ પણ એને સંતુલિત કરવાનું, બરાબર. તો આ તમારા ચેપ્ટર એકના મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન હતા, બરાબર. બધા ક્વેશ્ચન છે મોસ્ટ આઈએમપી છે, એક પણ ક્વેશ્ચન છોડો નથી. આ બધું કરે છે તમારે, આમ જોવો તો પહેલું ચેપ્ટર ક્લિયર થઈ જશે. અત્યારે તૈયારી કરીએ છીએ, બધા ચેપ્ટર વાંચશો બધા ક્વેશ્ચન તો તમને તરત આવડી જશે, બરાબર. અને આ તમારે પીડીએફ જોતી હોય, ડાઉનલોડ કરવી હોય, સોલ્યુશન પણ જોતું હોય સાથે, તો આપણી જે વેબસાઇટ છે www.digitalvidyalay.in, આ વેબસાઇટ પરથી તમને સંપૂર્ણ મોસ્ટ આઈએમપી પેપર અને સાથેનું સોલ્યુશન બંને છે મળી જશે, તેથી તમે ડાઉનલોડ કરી શકો છો, બરાબર. અને ચેનલમાં તમે નવા છો ને ચેનલને સબસ્ક્રાઇબ નથી કરેલી તો આપણી ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી નાખો, અને બાજુમાં જે બેલ આઇકન છે એ દબાવી દીધો, જેથી કરીને જેવો પણ વિડીયો આવે તરત તમારા સુધી પહોંચી જાય. કંઈ પણ ડાઉટ હોય કે ન સમજાય તો ખાસ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. વિડીયો છે તમારા બધા મિત્રોને શેર કરો જેથી એને પણ સંપૂર્ણ મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન છે મળી જાય. ચાલો મિત્રો મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.